નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌને આવકારું છું. કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો. આ વિડીયોમાં અંગ્રેજી ગ્રામર, જેમાં આપણે આર્ટિકલથી શરૂઆત કરવાની છે, જે બેઝિક ઇંગ્લિશ છે અને જેથી આપણે બધા જ ધોરણની અંદર ઉપયોગ આવે, બધી જ પરીક્ષા જે છે સ્પર્ધાત્મક એમાં ઉપયોગી આવે અને સ્પોકન ઇંગ્લિશમાં ઉપયોગ આવે તેવું આપણે આર્ટિકલથી શરૂઆત કરીએ છીએ. આર્ટિકલ જેમાં આપણે ખ્યાલ છે કે આલ્ફાબેટિક શબ્દ જે છે એ 26 છે, જેમાં સ્વર છે 5 છે, એ ઈ આઈ ઓ યુ, બાકીના બધા વ્યંજન છે. હવે આર્ટિકલની અંદર જાય તો આર્ટિકલ 3 છે, એ એન ને ધ. હવે ઘણી વખત મુશ્કેલી થાય છે કે ક્યાં એ મૂકવું, ક્યાં એન મૂકવું અને ક્યાં ધ મૂકવું. તો આ જે છે એ આપણે જે દ્વિવિધા છે એ આપણે દૂર કરવાની છે. તો અહીં આપણે જોઈએ છીએ કે આર્ટિકલની અંદર 3 આર્ટિકલ છે, એની અંદર 2 ઇનડેફિનેટ આર્ટિકલ, એ એન અચોક્કસ આર્ટિકલ કહેવાય છે અને ચોક્કસ આર્ટિકલની અંદર ધ મૂકવામાં આવે છે. હવે આપણે આર્ટિકલ એ ક્યાં મૂકવું? તો અહીંયા સરળ યાદ રાખવાનું છે કે વ્યંજનથી શરૂ થતું હોય, વ્યંજનથી શરૂ થતું હોય અથવા એનો ઉચ્ચાર છે વ્યંજન હોય ત્યારે એવા જાતિવાચક નામ જે છે, પણ કેવું? એકવચન જાતિવાચક નામ, તેની આગળ છે આપણે આર્ટિકલ એ મુકાય છે. અહીં આપણે જોઈએ તો વ્યંજનથી શરૂ થયેલા શબ્દ છે જેની અંદર આપણે એ મૂકેલું છે, એ બેટ, એ કેટ, એ બોય, એ ગર્લ, એ ટ્રી, એ ચેર, એ ટેબલ વગેરે આપણે મૂકતા હોય છે. પણ આ બધા જે શબ્દ આવા છે જેના જે ઉચ્ચાર છે એ કેવા છે? વ્યંજન છે. અહીં આપણે જોઈએ તો 1 રૂપી નોટ, તો ઉચ્ચાર છે વ્યંજન છે, જેથી આપણે એ મૂકીએ છીએ. યુનિટ એટલે આપણે એ મૂકીએ છીએ, વ્યંજન ઉચ્ચાર છે. યુનિવર્સિટી એ મૂકીએ છીએ, પણ ચોક્કસ યુનિવર્સિટી હોય, પૂના, બોમ્બે, ગુજરાત, સૌરાષ્ટ્ર, તો આપણે ધ મૂકવું પડતું હોય છે. પણ માત્ર યુનિવર્સિટી હોય તો આપણે એ મૂકતા હોય છે. અહીંયા મૂકીએ વન ડે મેચ, તો આપણે એ મૂકવું પડે, વ્યંજન છે. અને યુનિયન એ પણ વ્યંજન છે, એનો ઉચ્ચાર છે એ કેવો છે? વ્યંજન. તો જ્યાં ઉચ્ચાર વ્યંજન હોય કે વ્યંજનથી શરૂ થતું હોય એવા એકવચન જાતિવાચક નામની આગળ આપણે એ મૂકવો પડે છે. તો યાદ રાખજો મિત્રો સરળતાથી. એ જ રીતે એન તો સ્વરથી શરૂ થતું હોય અથવા તો તેનો ઉચ્ચાર છે સ્વર હોય ત્યારે તેની આગળ શું મૂકવાનું? એન મૂકવાનું. તો આ જે આપણે માત્ર યાદ રાખી લઈએ તો આપણે આ મૂંઝવણ રહેતી નથી. તો અહીં આપણે જોઈએ જે બધા જે નામ છે જાતિવાચક નામ એ સ્વરથી શરૂ થયેલ છે, જેની આગળ આપણે આર્ટિકલ એન મૂકેલ છે. તો આ બધા જે નામની શરૂઆત છે એ સ્વરથી થયેલ છે માટે આપણે આર્ટિકલ એન મૂકીએ છીએ. પણ અહીંયા આપણે જોઈએ તો આ બધા વ્યંજનથી શરૂ થયેલ છે, પણ એનો ઉચ્ચાર કેવો છે? સ્વર છે. બધા વ્યંજનથી શરૂ થયા છે પણ ઉચ્ચાર કેવો છે? સ્વર છે. માટે આપણે એ બધાની આગળ શું મૂકવું પડે છે? એન. ઓનેસ્ટ સ્વર છે, ઉચ્ચાર. અવર સ્વર છે, એસએસસી, એમએસસી, ઓનરેબલ પર્સન, એમએલએ, એસિસ્ટન્ટ વગેરે વગેરે વગેરે, જેના ઉચ્ચાર છે એ સ્વર થતા હોય ત્યારે આપણે શું મૂકવું પડતું હોય છે? એન મૂકવું પડે. તો આ બે બાબત આપણે જો ધ્યાનમાં રાખીએ, જો ઉચ્ચાર વ્યંજન અને વ્યંજનથી શરૂ થાય તો આર્ટિકલ એ મૂકો, અને ઉચ્ચાર અને શરૂઆત સ્વરથી થતી હોય તો આર્ટિકલ એન મૂકવામાં આવે છે. આ બાબત આપણે ધ્યાનમાં રાખીએ તો આપણી માટે મૂંઝવણ રહેતી નથી. આર્ટિકલ એ અને એન માત્ર ને માત્ર એક વચનની અંદર ઉપયોગમાં લેવાય છે, બહુવચનમાં ઉપયોગમાં આવતા નથી. અને વ્યક્તિવાચક નામની આગળ ક્યારેય આર્ટિકલ મુકાતું નથી. આર્ટિકલ ધ ની વાત કરીએ તો આર્ટિકલ ધ છે ડેફિનેટ આર્ટિકલ છે, ચોક્કસ. જ્યારે કોઈ પણ બાબત ચોક્કસતા દર્શાવતું હોય ત્યારે આર્ટિકલ ધ મૂકવામાં આવે છે. આર્ટિકલ ધ એકવચન અને બહુવચન બંનેની અંદર ઉપયોગ આવતું હોય છે. તો આપણે એ ઉદાહરણ જોઈએ છીએ કે જ્યારે કોઈ પણ એક શબ્દ છે એક જ વાક્યમાં ફરી વખત આવતો હોય, એટલે કે ચોક્કસતા દર્શાવતો હોય, ત્યારે બીજી વખત જ્યારે નામ આવે છે ત્યારે આર્ટિકલ ધ મુકાય છે. તો એ ઉદાહરણ છે ધીસ ઇઝ અ પેન, ધ પેન ઇઝ બ્લુ. આ રીતે આપણે મૂકતા હોય છે. અહીંયા આપણે જોઈએ તો કોઈ પણ પ્રાણી છે એને સમગ્ર જાતિનું પ્રતિનિધિત્વ કરતું હોય, તો પ્રતિનિધિત્વ કરતું હોવાને કારણે તે નામની આગળ છે ધ મુકાય છે. ધ એલિફન્ટ ઇઝ a huge animal, the dog is a faithful animal, the horse is a powerful animal, the peacock
ઇઝ એ બ્યુટીફુલ બોય આ રીતે આપણે મૂકતા હોય છે. અહીંયા આપણે જોઈએ કુદરતની અન્ય વસ્તુઓ એટલે કે એક અને માત્ર એક એને આપણે અન્ય કહીએ છીએ, જે ધ સન, ધ સ્કાય, ધ અર્થ, ધ મૂન આ રીતે આપણે ધ મૂકતા હોઈએ છીએ. નદી, કોઈ પણ નદી હોય તેના નામની આગળ આપણે ધ મૂકતા હોય છે. ધ ગંગા, ધ નર્મદા, ધ તાપી, ધ વત્રક. ત્યાર પછી પર્વતની અંદર ધ હિમાલય, ધ ગિરનાર, ધ શેત્રુંજય વગેરે. દિશાઓ છે ધ નોર્થ, ધ ઈસ્ટ, ધ વેસ્ટ, ધ સાઉથ. આ નામના પ્રથમ અક્ષર લેવામાં આવે તો ન્યૂઝ બને છે. તો દરેક પ્રકારના ન્યૂઝ જે છે દૈનિક પત્રો, તો દૈનિક પત્રોના નામની આગળ ધ મુકાય. ધ સંદેશ, ધ ગુજરાત સમાચાર, ધ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા. શરીરના જે ભાગના નામ છે, અવયવોના નામ છે ધ બ્રેન, ધ હાર્ટ, ધ આઈસ વગેરેની આગળ ધ મુકાય છે. ધાર્મિક ગ્રંથો લઈએ ધ રામાયણ, ધ મહાભારત, ધ ભાગવત ગીતા વગેરે જે છે, ધ પુરાણ, ધ ત્રિપિટક, ધ અવેસ્ટા બધાની આગળ આપણે ધ મૂકતા હોઈએ છીએ. ઐતિહાસિક જે સ્થળો છે ધ તાજમહેલ, ધ રોયલ પેલેસ. ત્યાર પછી સુપરલેટિવ ડિગ્રીની અંદર ધ સ્મોલેસ્ટ, ધ બિગેસ્ટ, ધ બ્રેવેસ્ટ વગેરે. અહીંયા જહાજ ધ ટાઇટેનિક, ધ બ્લુ લેડી, ધ વિક્રાંતા વગેરેની આગળ ધ મુકાય છે. અને ઉચ્ચ અધિકારી જે પદ ધરાવતા હોય ધ પીએમ, ધ સીએમ વગેરેની આગળ ધ મુકાય. તો જ્યારે આપણે કોઈ પણ ચોક્કસતા જોઈએ ત્યારે આપણે હંમેશા એ જાતિવાચક નામની આગળ આર્ટિકલ ધ મૂકવું. તો છે ખૂબ સરળ, જે મૂંઝવણથી દૂર થાય. બસ હસતા રહો અને ઉત્સાહ